ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। सदाशिवसमारम्भाम् शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्ताम् वन्दे गुरुपरम्पराम्। ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुति स्मृति पुराणानाम् आलयं करुणालयम् नमामि भगवत्पादम् शङ्करं लोकशङ्करम् शङ्करं शङ्कराचार्यम् केशवं बादरायणम् सूत्रभाष्यकृतो वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। गुकारस्त्वन्धकारो वै ऋकारस्तन्निवर्तकः अन्धकारनिरोधित्वात् गुरुरित्यभिधीयते। सदाशिवसमारम्भाम् शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्ताम् वन्दे गुरुपरम्पराम्। ಅನುಭವಿಗಿತು ಪಾರ್ಥ ಏನು अणोरणीयान् महतो महीयान् आत्मास्य
जन्तो निहितो गुहायाम् तमः क्रतुः पश्यति वीतशोकः धातु प्रसादान् महिमानमात्मनः आसीनो दूरं व्रजति शयानो याति सर्वतः कस्तं मदामदं देवम् वदन्यो ज्ञातुमर्हति अशरीरं शरीरेषु अनवस्थेषु वस्थितम् महान्तं विभुमात्मानं मत्वा धीरो न शोचति नायम् आत्मा प्रवचनेन लभ्यः न मेधया न बहुना श्रुतेन यमेवैष वृणुते तेन लभ्यः तस्यैष आत्मा विवृणुते तनुं स्वाम् કોઈ પણ સાઇઝની અંદર આત્માને ફિટ ન બેસી શકે એટલા માટે થઈને શ્રુતિ હંમેશા કેવો પ્રયોગ કરે છે તો કે વિરોધાભાસ એટલે કે જ્યારે એમ કે આત્મા કેવો છે તો કે અણોહો અણિયાન એટલે કે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ અને સાથે સાથે મહતઃ મહિયાન મોટાથી પણ એટલે વિશાળથી પણ અત્યંત વિશાળ એટલે આપણા મનની અંદર સૂક્ષ્મનું જેટલું આપણે માપદંડ હોય કે મોટું માપદંડ હોય એના બંનેથી એક તત્વ કેવું છે તો કે 12 એટલે કે આપણા જ્ઞાનેન્દ્રિયોથી એને ન માપી શકાય એને કહેવાય આત્માનું સ્વરૂપ છે પ્લસ આટલું મોટું વિશાળ છે મહતો મહિયાન તો આપણે એને પ્રાપ્ત કરવો હોય તો કઈ જગ્યાએ પ્રાપ્ત કરાય એટલે એને કીધું કે નિહિતઃ ગુહાયામ આત્મા છે કઈ જગ્યાએ છે તો કે આપણી હૃદય રૂપી ગુહાની અંદર એ બેઠેલું છે અને કોની તો કે અસ્ય જંતો આપણે બધાય છીએ કેવા છીએ તો કે જાયતે ઇતિ જંતુ જે જન્મે છે એ બધાના હૃદયની અંદર આત્મા છે એ ગુહાયામ નિહિતઃ આપણી બુદ્ધિ રૂપી ગુહાની અંદર ઉપલબ્ધ છે અથવા એ પણ કહી શકીએ કે આપણી બુદ્ધિ રૂપી ગુહાની અંદર જ આપણે જાણી શકીએ કે અણોરણિયાન મહતો મહિયાન એવું સ્વરૂપ છે બધી જગ્યાએ હોવા છતાં આપણે જાણીએ ક્યાં તો આપણે હૃદય રૂપી અને આનું જ કદાચ ગીતાની અંદર ભગવાને ટ્રાન્સલેશન કર્યું છે ઈશ્વરઃ સર્વભૂતાનાં હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ એનો અર્થ થાય બધાની હૃદયમાં બેઠો છે અને ગુહા એટલે કયું તો આપણું હૃદય સ્થાન અને એને પ્રાપ્ત કરવું હોય તો કેવી રીતે પ્રાપ્ત કરવું ક્વોલિફિકેશન કયું તો આની અંદર છે તમ અક્રતુઃ આત્માને કોણ જાણી શકે અને પશ્યતિનો અર્થ કાલે આપણે જોયું તો કે પશ્યતિનો અર્થ થાય આત્મત્વેન જાનાતિ આ હું જ છું એ જે જાણીએ એને કહેવાય પશ્યતિ અને કોણ જાણી શકે તો કે અક્રતુઃ અક્રતુનો શંકરાચાર્યજી અર્થ કર્યો તો નિષ્કામ પણ કેવો નિષ્કામ તો કે જેને દુન્યવી પદાર્થોની અંદર પ્રાપ્ત કરવામાં રસ નથી અહીંયા પણ દ્રષ્ટા અદ્રષ્ટા એટલે કે મર્યા પછી પણ કોઈ પણ જગ્યાએ રસ નથી એવી વ્યક્તિને કહેવાય અક્રતુઃ એ વ્યક્તિ છે
એ આત્મ તત્વને અહમેવ એવમ સર્વ એને કહેવાય કે આત્મત્વેન જાનાતિ. અને એકવાર અને બીજું ક્વોલિફિકેશન કયું જોઈએ? એક છે અક્રતુ નિષ્કામ હોવું જોઈએ અને બીજું હોવું જોઈએ ધાતુ પ્રસાદાત. ધાતુનો અર્થ જ્ઞાનેન્દ્રિય. જ્ઞાનેન્દ્રિયો છે એ આપણને અનુકૂળ હોવી જોઈએ. આપણને બેસવું હોય ધ્યાન કરવા અને મન એમ કે હવે બહાર જા. આપણે ધ્યાન કરવા બેસવું હોય આંખ એમ કે મારે બધે ડોળા પાણી ચારે બાજુ જોવું છે એને કોઈ ધાતુ ન પ્રસિદ્ધ હતી. એટલે કે આપણા ઉપર છે ઇન્દ્રિયો છે પ્રસન્ન નથી. ઇન્દ્રિયો છે આપણી માલિક થઈ ગઈ છે, આપણે એના ગુલામ થયા. પણ ધાતુ પ્રસાદાતનો અર્થ થાય આપણે ઇન્દ્રિયોને મનના કેવા છીએ તો કે સ્વામી છીએ, માલિક છીએ અને એ આપણે કહીએ એમ ચાલે અને ચાલ્યા પછી એને વિરોધ ન હોય એ આનંદમાં જ હોય એને કહેવાય ધાતુ પ્રસાદાત. નહીતર ઘણી વાર મનને પાછો વિરોધ થાય જ્યારે હોય ત્યારે મારે આમ જ કરવાનું એવું નહીં. પણ મન કેવું છે તો આપણે કહીએ કે ભાઈ સાંભળ તો એને મજા આવે. એટલે કે જ્યારે ઇન્દ્રિયો આપણા ઉપર અનુકૂળ હોય, મન અનુકૂળ હોય ત્યારે જ આત્મનઃ મહિમાનમ અક્રતુઃ પશ્યતિ. ત્યારે જ આત્માની જે મહિમા છે, એની વિશાળતા છે કે એની જે પોતાનું સ્વરૂપ છે એ નિષ્કામ વ્યક્તિ છે એ પોતાની ગુહાની અંદર જાણી શકે. અને એકવાર એ જાણી ગયો પછી એ વ્યક્તિનું શું થાય તો કે વીત શોક ભવતી. એ કાયમ માટે શોકમાંથી છૂટી જાય. વીત શોક ભવતી એ 20મા શ્લોકમાં આપણે જોયું હતું મંત્રની અંદર. 21મા મંત્રની અંદર પાછું એ જ કહેવાય ને ઇંગ્લિશમાં કહેવાય પેરાડોક્સ, ઇંગ્લિશમાં ગુજરાતીમાં કહેવાય વિરોધાભાસ. કે આત્મા કેવો છે તો કે બેઠો હોય તો દૂર દૂર વ્રજતી. બેઠા હોય ત્યારે દૂર ભાગે છે અને સૂઈ જાય ત્યારે શું કરે છે તો કે સર્વતઃ યાતિ. એક આપણે કહેવાય ને એક ચોપડ કરીએ કે સપોઝ અહીંયા મેં લખ્યું આત્મા કયો કે ચૈતન્ય બે સરખું છે ને, લગભગ તો સરખું છે કેમ આત્મા ચૈતન્ય બે સરખું જ ને તો બરાબર. તો સપોઝ અહીંયા લખું કે ચૈતન્ય તત્વ છે અને આત્મા છે તો એ બે રીતે અંદર અવેલેબલ છે. અંદર અવેલેબલ તો છે પણ કેવી રીતે છે તો કે જાગૃત અવસ્થા લઈ, અહીંયા હું જાગૃત લખું છું, અહીંયા હું લખું છું સ્વપ્ન, એક એક શબ્દ લખી સ્વપ્ન અને ત્રીજી કઈ છે તો કે સુષુપ્તિ, સુદીપ્તિ સુષુપ્તિ. મેં કીધું અમારે કદી સુદીપ્તિ ચૈતન્ય ના હતું પણ જેવો ક્લાસ ચાલુ થાય એટલે આમ થાય એટલે બધા ભેગા થઈને નામ તો સુષુપ્તિ ચૈતન્ય. પણ આ ચૈતન્ય તત્વ છે જાગૃત અવસ્થામાં હોય ત્યારે 5 જ્ઞાનેન્દ્રિયો એક્ટિવ હોય. એની સાથે ચૈતન્ય તત્વ છે તાદાત્મ્ય સાધે. તાદાત્મ્ય સાધીને ચૈતન્ય તત્વ જાણે કે કેવું જાય તો કે બહાર જાય. આપણે ઓલામાં દક્ષિણામૂર્તિમાં છે ને કે નાના છિદ્ર કટોદર દીપ પ્રભા ભાસ્વરમ. એટલે કે ધીમે ધીમે બધી ચૈતન્ય તત્વ જાણે કે બહાર નીકળે. હવે આ છે એક પાછો કુંજો છે તો એને આપણને કેમ ખબર પડે તો કે ચૈતન્ય તત્વ જાણે કે વીંટળાઈ જાય પછી પાછું અંદર રિપોર્ટ કરે કે આવું કંઈક છે એટલે તરત મને એમ કે આ શું છે તો કે કુંજો છે કે ઘડો છે. એનો અર્થ કે જાગૃત અવસ્થાની અંદર ચૈતન્ય તત્વ આ બધા જ સાથે તાદાત્મ્ય સાધી અને પછી આપણને જ્ઞાન આપે એ જાગૃત અવસ્થામાં. એટલે આમાં લખ્યું કે આપણે અહીંયા બેઠા છીએ, આ પૂજા રૂમમાં બેઠા છીએ અને મનમાં વિચાર આવ્યો કે મારા રૂમનું તાળું માર્યું કે નહીં. તો પછી ચૈતન્ય તત્વ દૂરમ વ્રજતી, ક્યાં જાય તો દોડવા માંડે. અને ક્યાં દોડવા માંડે કે તાળું ચાવીમાં ઓલું લોક કર્યું કે નહીં. એની સાથે એ તાદાત્મ્ય સાથે એની સાથે એક થઈ જાય કારણ કે જ્ઞાનેન્દ્રિયો પણ જાગૃત છે અને મન પણ જાગૃત છે. એટલે કે બેઠા બેઠા પણ એ દૂર જઈ શકે. પછી સ્વપ્નમાં હોય આપણે ત્યારે સ્વપ્નની જ્ઞાનેન્દ્રિયો બધું જાગૃત હોય ત્યારે પણ આ ચૈતન્ય તત્વ છે સ્વપ્નના પદાર્થો સાથે પણ તાદાત્મ્ય સાથે આને બધું બતાવે. પણ આપણે સૂઈ જાય ત્યારે તો જ્ઞાનેન્દ્રિયો એક્ટિવ નથી મન એક્ટિવ, બધા સૂઈ જાય છે ત્યારે ચૈતન્ય તત્વનું શું થાય કે ચૈતન્ય તત્વ થોડું પાછું એ સંકેલ પાછું અંદર આવતું રહે. ચૈતન્ય તત્વ તો બધે છે પણ ત્યારે શું થાય કે એ બહારના વસ્તુઓ સાથે જે તાદાત્મ્ય સાધતું હતું જ્ઞાનેન્દ્રિયો થકી એ ન રહે. એટલે અહીંયા કીધું છે
કે શયાનઃ યાતિ સર્વતઃ, કે જ્યારે સુઈ જાય ત્યારે ચૈતન્ય તત્વ હોય એવું નથી, હોય જ છે, એ કઈ હોય છે કે એમાં ડાઉટ જ નથી, પણ ત્યારે ચૈતન્ય તત્વ કેવું છે તો કે કોઈ પણ વિશેષણ વગરનું, જ્ઞાનેન્દ્રિયો કે કોઈ પણ બહારના વસ્તુના વિશેષણ વગરનું નિર્વિશેષપણે એ કેવું છે તો કે વ્યાપ્ત છે. જ્યારે જાગ્રત અને સુષુપ્તિ અને સ્વપ્ન અવસ્થાની અંદર એ દૂરમ કેવી રીતે ભાગે છે તો કે બધા મન સાથે, કોઈ પણ વિષયો સાથે એ દૂર ભાગતું એવું લાગે છે. અહીંયા છે કેવું છે, ઊંઘી જાય ત્યારે બધી જગ્યાએ હોય છે એટલે સર્વત્ર છે, પણ ત્યારે વિષયો સાથેનું તાદાત્મ્ય નથી. એ પેલી પંક્તિની અંદર આમાં કહેવા માંગે. એટલે કાલે જે બધા મોઢા ઉપર જે અસ્પષ્ટતાના ભાવ હતા ને, એટલે મેં કીધું કેમ સમજાવ, એટલે મેં કીધું આજે આ સમજાવી દઉં કે કહેવા શું માંગે છે. એટલે કે હવે આ સિંહ દૂરમ વ્રજતી, ચૈતન્ય તત્વ કેવું છે તો કે બેઠું બેઠું ક્યાં જાય છે તો કે ગમે ત્યાં ભાગી શકે છે, પણ આવા ભાવથી કે કોઈ પણ સાથે તાદાત્મ્ય કરી અહીંયા બેઠા બેઠા એ તો આપણે તમે ઘરે પહોંચી શકો ને, કે દૂધ વાળો આવ્યો છે કે નહીં, કે કોઈ પણ હોઈ શકે, કે છાપવો આવ્યો છે કે કઈ પણ થઈ શકે, એટલે અહીંયા બેઠું બેઠું મન કઈ જઈ શકે તો કે દૂર, પણ કોનું હોય તો ચૈતન્ય તત્વ સાથે હોય તો, એટલે કે ચેતન જાણે કે દૂર જાય છે અને સુઈ જાય ત્યારે નથી જ્ઞાનેન્દ્રિયો નથી મન, તો ચૈતન્ય તત્વ કેવું છે સર્વત્ર વ્યાપ્ત, એટલે કે સર્વત્ર. હવે આવું ચૈતન્ય તત્વ છે એને કોણ જાણી શકે, એટલે કે કહતમ, પાછું અહીંયા દેવનો અર્થ મેં કર્યો હતો સ્વપ્રકાશિત, અને સ્વપ્રકાશિત શું છે ને એ તો બહુ સરસ સમજાવશે આની અંદર, એટલે આની ડિટેલ અત્યારે નથી જોઈ. પછી છે મદ અને અમદ. મદ નો અર્થ થાય આનંદમાં રહેવું, હર્ષ, તો એનું ઊંધું અમદ નો અર્થ શું થાય તો કે દુઃખ, શોક. એનો અર્થ કે આપણા મનની અંદર જાત જાતની વૃત્તિઓ ઉઠે છે, સુખ દુઃખની કે કોઈ પણ છે, સુખ દુઃખની જે પણ વૃત્તિ ઉઠે એની સાથે આપણું ચૈતન્ય તત્વ બિચારું કેવું છે તો કે બધે તાદાત્મ્ય આપે ત્યારે જે બધી લાઈવ થાય, ત્યારે જે જીવંત થાય. એટલે કે જ્યારે આપણા મનની અંદર હર્ષ આવે ત્યારે પણ કોણ છે તો કે જે ચૈતન્ય તત્વ, એ ચૈતન્ય તત્વ હર્ષની લાગણીઓને જીવંત બનાવે છે. પછી એવી જ રીતે જ્યારે શોક વાળા હોય, અમદ નો અર્થ થાય શોક રહે, શોક વાળા, દુઃખી, તો શોક વાળી લાગણીને પણ ચૈતન્ય તત્વ શું કરે છે તો કે જીવંત બનાવે છે. તરત આપણે કે હું દુઃખી છું, ખરેખર એમ કેવું જોઈએ કે અત્યારે મારા વિચારો છે એ જે જડ હતા એ લાઈવ થઈ ગયા, જીવંત થયા, કોને લીધે તો કે ચૈતન્ય તત્વને લીધે. અને એમાં કયો વિચાર પસાર થાય છે તો કે શોકનો કે દુઃખનો, તો એનો અર્થ કે આપણે એક ડિસ્ટન્સ ક્રિએટ કર્યું, આપણે એક જગ્યા ક્રિએટ કરી મારી અને મારા વિચારોની, તો પછી આપણે દુઃખી ન થાય. પણ તરત આપણે કહીએ કે જેવો શોકનો વિચાર આવ્યો તરત દુબાકો મારીએ કે આ દુઃખી કોણ છે તો કે હું છું, એ પ્રોબ્લેમ છે. એટલે કે ચૈતન્ય તત્વ કેવું છે તો જેટલી પણ મનની લાગણીઓ છે એ બધાને શું આપે છે તો કે મદ છે, અમદ છે. છેલ્લે શંકરાચાર્યજી એમ લખ્યું કે વાસ્તવિક રીતે એ મદ પણ નથી, અમદ પણ નથી, એ બધા લાગણીઓથી કેવું છે તો કે અલગ છે. અને એવા ચૈતન્ય તત્વને મદન્ય, મારાથી અલગ, મારા સિવાય જ્ઞાતુમ કહ અર્હતિ, કોણ મારા સિવાય બીજું કોણ જાણી શકે. એટલે મદ એટલે કોણ, એટલે શંકરાચાર્યજીનું લખ્યું કે મદનો અર્થ થાય અસ્મત આદેહે, મતનો અર્થ થાય અસ્મત, અમારા જેવા, અને અમારા જેવા એટલે કેવા સૂક્ષ્મ બુદ્ધિ વાળા. સૂક્ષ્મ બુદ્ધિનો અર્થ જે આપણે ગઈકાલે કર્યો હતો કે સૂક્ષ્મ બુદ્ધિનો અર્થ એવો નહીં કે બધાના મન છે જાડા છે ને આપણા સૂક્ષ્મ છે, પણ સૂક્ષ્મ બુદ્ધિનો અર્થ કે જે વ્યક્તિને બહારના સ્થૂળ પદાર્થોની અંદર રસ નથી, જેને માત્ર હું કોણ છું કે સૂક્ષ્મ વસ્તુ જાણવા, એવા માણસો. અને એ બધા કેવા છે તો કે પંડિતસ્ય. અહીંયા પંડિતનો અર્થ એવો નથી કે બધા વ્યાકરણમાં પંડિત થઈ ગયા, પણ પંડિતનો અર્થ થાય જેને આત્મજ્ઞાન છે, ધારો કે ગીતાની ભાષામાં, અથવા જેને આત્મતત્વનું જ્ઞાન છે, એવા વ્યક્તિઓ માટે સુવિજ્ઞેય અયમ આત્મા, એવા માણસો માટે આત્મા કેવો છે તો કે સારી રીતે સમજી શકાય એવો. અને એને કીધું કે
આત્મા કેવો છે એટલે અમે શંકરાચાર્યજી એક લખ્યું છે, વિરુદ્ધભાસી ભાવે છે ને, બધું વિરુદ્ધતા છે, વિરોધાભાસી છે, બધું આત્મા તત્વ તકી જ છે. એટલે એને કીધું કે સ્થિતિ એટલે ઊભું રહેવું, એનાથી ઊંધું કેવું છે તો કે ગતિ. નિત્ય છે કાયમ, અનિત્ય છે. આવી અનેક વિરુદ્ધ અનેક ધર્મ ઉપાધિકત્વાદ વિરુદ્ધ ધર્મવત્વાચ્ચ વિશ્વરૂપ. દુનિયામાં જે પણ છે, સવારે આપણે જે કીધું એ જેવી રીતે આપણે એમ કહીએ કે આ માટીની ઉપાધિ છે, એ ઘડો છે, કારણ કે આ કાંઈ નથી માટી જ છે, એવી આખું જગત છે પરમાત્મા જ, એ ચૈતન્ય તત્વ છે. તો ચૈતન્ય તત્વનું આખું જગત છે એ શું છે તો કે ઉપાધિ છે, મિથ્યત્વ, મિથ્યા હોવાને કારણે. એટલે કે વિશ્વરૂપ જે પણ છે બધું શું છે તો કે ચૈતન્ય. અને ચિંતામણી, કોક એમ પૂછે, માણસો છે ને ઘણી વાર પૂછે કે ભગવાન ક્યાં હશે, મંદિરમાં હશે, ફલાણામાં હશે, એટલે શોધતા હોય. પણ ખરેખર જોવા જાય તો ભગવાન, સાચો માણસ એમ કે ભગવાનને ગોતવાની જરૂર નથી, એ જોવાની જરૂર છે કે ભગવાન ક્યાં નથી. એટલે કે એવી જ રીતે કોક એમ કે ભાઈ ચૈતન્ય તત્વને ક્યાં શોધવું, તો કે જે હારે તો વ્યવહાર કરે ને એ બધું ચૈતન્ય તત્વ જ છે. એટલે કે એ કેવું છે તો કે ચિંતામણી વાત. આની અંદર ચૈતન્ય માઉસમાં હશે તો કે આ બિચારું ચાલે છે, ચૈતન્ય તત્વ કે જે પણ કરો એ બધું શું છે તો કે ચૈતન્ય તત્વ. ખાલી હોવું શું જોઈએ તો કે મન તૈયાર, નહીં તો છે તો બધે બિચારું. અતઃ દુર્વિજ્ઞેયત્વમ દર્શયતિ, એટલે કે આત્મા તત્વ કેવું છે તો કે દુર્વિજ્ઞેય, જાણવું અત્યંત અઘરું. આ મેં તમને સમજાવી દીધું, જે તમને કાલે જે નહોતું સમજાતું ને એ, કે શયનમ એટલે શું. એટલે કીધું કે કારણાનામ ઉપશમઃ શયનમ. આપણા બધા જ કરણો સુઈ જાય એને શું કહેવાય. આપણે એટલે જ ઊંઘમાં મેં ગઈકાલે કીધું કે મજા આવે, 5 જ્ઞાનેન્દ્રિયો સુઈ જાય ને આપણું મન સુઈ જાય. અને પ્રોબ્લેમ ક્યાં છે તો બધું મનમાં છે. એટલે કે સુઈ જાય ત્યારે બધા પ્રોબ્લેમ આપણે ભૂલી જાય, એટલે માણસને ઊંઘમાં આનંદ આવે. એટલે કે આ ખાલી કારણાનો પણ કરણાનામ ઉપશમ, જ્યારે બધા જ 5 જ્ઞાનેન્દ્રિયોને મન સુઈ જાય એનું નામ છે શયન. જ્યારે આપણે જાગતા હોય ત્યારે શું થાય, એટલે શંકરાચાર્યએ લખ્યું કરણજનિતસ્ય એકદેશ વિજ્ઞાનસ્ય. આપણે જ્યારે જાગતા હોય ને ત્યારે આપણું મન અહીંયા હોય તો કોકે આમ જો પાછળ કઈ છે તો આપણે આમાંથી છોડીને આમ જોઈએ ત્યારે જ દેખ. એટલે કે જાગતા હોય ત્યારે એક વસ્તુ સાથે આપણું મન જે તાદાત્મ્ય હોય તો જ જ્ઞાન થાય. પણ સુઈ જાય ત્યારે શું હોય, એક વસ્તુ ન હોય. એટલે કે એ કેવું લાગે છે, એટલે કે એ વસ્તુ છે ઉપશમઃ ભવતિ. કોના માટે? એકદેશ વિજ્ઞાન ઉપશમઃ ભવતિ. એક જગ્યાનું પર્ટિક્યુલર જ્ઞાન છે ઊંઘની અંદર ન હોય. ક્યારે તો કે ઊંઘતા માણસ માટે. એટલે એને કીધું કે યદા ચૈવ, એટલે કે જ્યારે ઊંઘની અંદર શું છે તો કે સામાન્ય જ્ઞાન. કેવું તો મને ઊંઘ બહુ આવે, ઉઠીને કોક એમ કે ભાઈ કેવી રહી આજે ઊંઘ, તો કે આજે આવી ગઈ હતી, કાલે નહોતી આવી. એનો અર્થ કે આપણે ઊંઘી જાય ત્યારે ક્યાં સૂતા છીએ, કેટલું સૂતા છીએ એ બધું જ આપણે ભૂલી જાય. કારણ કે સંપૂર્ણ બહારના જગતનું તાદાત્મ્યથી આપણે છૂટા પડી ગયા. એટલે એને કીધું કે ત્યારે ઊંઘતા હોય ત્યારે કેવું હોય, કેવલ સામાન્ય વિજ્ઞાન. અને કેવું હું છું, એના સિવાય બીજું કાંઈ ન હોય. અને એ હું છું છે એ કેવું છે, સર્વતઃ હયાત, બધી જ જગ્યાએ વ્યાપક છે. એટલે એને કીધું કે આની પછી આટલું બધું નથી લખવાનું. જ્યારે વિશેષ વિજ્ઞાન હોય ત્યારે દૂર વ્રજતી, અને જ્યારે સામાન્ય હોય ત્યારે સર્વ વ્યાપક. ત્યાંથી એ સરસ છે. તચ્ચ વિજ્ઞાય, એટલે કે તત્ વિજ્ઞાનાચ શોક અત્યયઃ ઇતિ અપી દર્શયતિ. એકવાર આત્માને જાણી જાય પછી માણસ છે એ શોકને શું તરી જાય છે તો કે તરી જાય છે, એનાથી મુક્ત થઈ જાય. અંત કીધું, શોકનો શું થઈ જાય તો કે પૂર્ણ વિરામ. ક્યારે તો કે તત્ આત્માનમ વિજ્ઞાનાત. એ આત્માને જાણવાથી આપણો શોક છે કેવો થઈ જાય તો કે દુઃખ. એટલે જીવનમાં મોટે ભાગે પ્રોબ્લેમ ક્યાં છે, દુઃખી થાય છે. અને શેનાથી દુઃખી થાય છે, દુનિયાની વસ્તુઓથી. હવે આત્મા કેવો છે એટલે અહીંયા લખ્યું, શરીરેષુ અશરીરમ. હજારો શરીર, કરોડો, અબજો, લાખો, કેટલા બોલે 84 લાખ યોની, એ બધા શરીરની અંદર ઈ છે કેવો તો શરીર વગર. આપણે
સ્થૂળ શરીર છે, સૂક્ષ્મ શરીર છે, એ બધાની અંદર ચૈતન્ય તત્વ જે કેવું છે કે શરીર વગરનું. જેવી રીતે ફ્રીજ છે, પછી આપણે ફરતું હોય એટલે વોશિંગ મશીન છે, પછી માઇક્રોવેવ ઓવન છે, પછી ગુરુર કરે, પછી પંખો છે, લાઇટ છે, જાત જાતનું છે. એ બધાના આકાર જુદા, એ બધાના ઘાટ જુદા, પણ ઇલેક્ટ્રિસિટી કેટલી? 64 કિલોવોટની. 1000 જ ના પડે, 64 કિલોવોટની જ એમ કે. એના સિવાય એટલે કે વિદ્યુત છે એ કેવી છે તો બધામાં સામાન્ય ગેઝેટ છે એ બધા કેવા છે, આ પોળું કરે છે, આ છે, એ છે, બધાની અંદર એક જ ઇલેક્ટ્રિસિટી છે, પણ એના આકારો કેવા છે તો કે જુદા જુદા. એવી રીતે મનુષ્યના 84 લાખ યોની શરીરોના આકારો જુદા જુદા, પણ એની અંદર રહેલું તત્વ છે કેવું છે તો કે કોઈ પણ શરીર વગર. ઇવન શરીરની જે વ્યાખ્યા કરીએ ને સંસ્કૃત પ્રમાણે શીર્યમાણત્વાત શરીર, એક શીર્ય કરીને, શીર કરીને ઓળું છે આપણું ક્રિયાપદ, એનો અર્થ જ થાય ઘસાણા કરો. આપણા શરીરનું નામ શરીર શું કામ પડ્યું છે તો કે ઘસારો લાગે ને એટલે શરીરમ. પણ એની અંદર એ કેવું તત્વ છે તો એને ઘસારો નથી, શરીર વગરનું છે. પ્લસ આપણું શરીર કેવું છે તો કે અનઅવસ્થેષુ, એને કોઈ પણ પર્ટિક્યુલર અવસ્થા નથી. અવસ્થાનો અર્થ થાય જૈનમાં ત્યારે આપણે કેવા હોય તો કે શિશુ અવસ્થા, પછી વળી પાછું કીધા જ કરીએ બાલ્યાવસ્થા, એ બધાને કહેવાય અવસ્થા. પણ આપણે એક જ અવસ્થામાં રહીએ છીએ. અત્યારે આવડાથી એમાંથી કેટલી અવસ્થામાંથી પસાર થયા, બાળકથી લઈ જન્મથી માંડીને અત્યાર સુધી, એને કહેવાય અવસ્થા વગરના આપણે. શરીર છે એની કોઈ પર્ટિક્યુલર અવસ્થા નથી, શરીરની સ્થિતિ પર્ટિક્યુલર નથી. બે રીતે જોશું, પણ આપણું સ્થૂળ શરીર છે એ ક્યારે એક અવસ્થામાં ન રહે, અને જો રહે તો એ તકલીફ. ધારો કે રે જન્મી જાય અને પછી કંઈક આવડું નાવડું રહેશે શરીર, તો માને કેટલી તકલીફ, એને પછી તો ક્યાંક કરવું. એટલે ભગવાન એટલી વ્યવસ્થા કરી છે, જેવું થાય એટલે તરત મોટું થવા જ માંડે. મોટું થાય તો ખુશ થાય, એમાં ફેરફાર થાય તો જ માતા પિતા ખુશ થાય. બાળક બોલે નહીં તોય ચિંતા, બાળક સાંભળે નહીં તોય ચિંતા, બાળકની અંદર કાંઈ ફેરફાર ન થાય તોય ચિંતા. એટલે કે અનઅવસ્થા છે ઇઝ એ લાઈક એ બ્લેસિંગ ફોર અસ. એ આપણા માટે ભગવાન શું છે તો એક આશીર્વાદ છે. પણ એવા જે શરીરની અંદર સતત પરિવર્તન છે, અને અનઅવસ્થાનો અર્થ થાય પરિવર્તનશીલ શરીર, એની અંદર પોતે કેવું છે તો કે અશરીરમ અવસ્થિત. શરીરમાં બધી પરિવર્તન થયા કરે, પણ પોતે કેવું છે અવસ્થિતમનો અર્થ થાય રહેલું છે. પણ પાછું કેવું રહેલું છે શરીર વગર. ભગવાન આપણને શરીર આપ્યું, એ શરીર પાછું કેવું છે તો કે અનઅવસ્થેષુ, જેની અંદર કોઈ પણ પ્રકારની સ્થિરતા નથી. એની અંદર એ કેવું છે તો કે અવસ્થિત, હંમેશા રહે છે. એને કહેવાય અવસ્થિતમ. અવસ્થેષુ અવસ્થિતમ, તમારે એકાદ સંધિ છે અહીંયા અવસ્થિત. અને એમ પણ કહી શકીએ કે શરીરમ કેવું છે તો કે અનિત્ય છે. એની અંદર બેઠેલું કેવું છે તો કે નિત્ય છે. શરીર કેવું છે તો કે વિકારી છે. એની અંદર બેઠેલું કેવું છે તો કે નિર્વિકાર. શરીરની અંદર પરિવર્તન છે, આ કેવું છે તો કે નિર્વિકાર. આ બધા જ કોના લક્ષણ છે તો કે આપણા પોતાના. આપણું પોતાનું અંદર બેઠેલું હું, અને આ બીજા બધાની જે કન્ડમેશન થાય છે, જેની નિંદા થાય, શરીર ઘસાઈ જાય છે, એ કોનું છે તો એ આપણે નથી. આ શરીર છે એનો ઘસારો છે, એ બધું છે, પણ આપણે નથી. પ્લસ એ ચૈતન્ય તત્વ કેવું છે એટલે લખ્યું કે મહાનતમ. અહીંયા મહાનતનો અર્થ થાય અત્યંત મહાન. એટલે તરત આપણે પૂછીએ કોના જેવું, માણસો તરત પ્રશ્ન થાય મહાન એટલે કોના જેવું. એટલે કોઈ ખ્યાલમાં પાછા બંધાઈ ન જાય, એટલે તરત એને કીધું વિભુ. એ આત્મા છે એ મહાન તો ખરો, પણ કેવો મહાન છે તો કે વિભુ, વિવિધમ ભવતી અથવા સર્વવ્યાપક, જે બધી જ જગ્યાએ વ્યાપ્ત છે એવું મહાન છે. એવું કોણ છે તો કે શરીરમાં બેઠેલું માત્ર હું. હવે એને એવા આત્માનો, એવા ચૈતન્ય તત્વને મત્વાનો અર્થ થાય જ્ઞાત્વા, અને ફરીવાર જ્ઞાત્વાનો અર્થ થાય આત્મત્વેન જ્ઞાત્વા. આ હું જ છું, બધું વર્ણન થાય છે એ મારું છે, કે શરીર હું નથી, શરીરમાં બેઠેલું માત્ર હું છું એ હું છું. શરીરની અંદર વિકાર છે, પણ એની અંદર જે હું નિર્વિકારી બેઠું છું એ હું છું. શરીરની મર્યાદા છે, એમાં
જે સર્વવ્યાપક રીતે અંદર ઉપલબ્ધ છે, બેઠેલું નથી, ખરેખર ઉપલબ્ધ છે. એ બેઠેલું કોણ છે? તો કે હું છું. આ મેં સ્થૂળ શરીરની વાત કરી. કદાચ આપણે સૂક્ષ્મ શરીર પણ એક શરીર તો છે, આપણે ભલે ન જોઈએ પણ શરીર છે. તો એની અંદર પણ સૂક્ષ્મ શરીરની અંદર પણ અશરીરમ છે, ચૈતન્ય તત્વ છે. એના લીધે મન, આ જ્ઞાનેન્દ્રિયો છે, ચેતનવંતી થાય છે. અને મન તો હંમેશા અનવસ્થા વાળું છે, કીપોન કહેવાય ને, જાત જાતના થોટ પ્રોસેસ ચાલ્યા જ કરે છે. એની અંદર ચૈતન્ય તત્વ કેવું છે? એમને બેઠું છે, નિર્વિકાર. અને એ નિર્વિકારી છે એટલે જ વિકાર પોસિબલ છે. હું હંમેશા કહું, કોઈ પણ પરિવર્તનશીલ હોય ને એમાં એક કુટસ્થ હોવું જોઈએ, એટલે કે એક અપરિવર્તનશીલ હોવું જોઈએ. આટલા બધા રોડ્સ બનાવ્યા એના પર મોટર દોડે છે. હવે મોટરે દોડતી હોત, નીચેના રોડે દોડતા હોત તો કોઈ દિવસ શક્ય જ નહોતું. ટ્રેન છે, ટ્રેનની નીચે પાટા બનાવ્યા, પાટા હંમેશા સ્થિર જ છે. ટ્રેન છે એ દોડે છે, ટ્રેનનું દોડવાનું ત્યારે જ શક્ય છે જ્યારે પાટા સ્થિર છે. એવી જ રીતે આ શરીર છે પરિવર્તન પામે છે. મન છે વિચારો કરે છે, જાત જાતનું દોડાદોડી કરે છે, ત્યારે છે કે એની અંદર એક છે જે ક્યારે હલતું નથી. અને એ કોણ છે? તો કે હું છું. અને હું પાછું કેવું? તો આમાં બેઠેલું નથી, હું આમ વાસ્તવિક રીતે કેવું છે? તો કે વિભુ. હવે આપણે જરાક આ વિચાર આપણે એક્સટેન્ડ કરીએ ને. આ તો મત્વ જ્યારે આવે એની પહેલા ક્યાંક આવ્યું હતું. સવારે આપણે બોલીએ છીએ, સપોઝ આપણે એમ કહીએ કે ભગવાન છે બધે વ્યાપક છે, એમાં આપણે તો બાકાત ન આવ્યા. આપણે આવી તો ગયા ને કે ઈશ્વર બધે છે, ઇન્ક્લુડિંગ મી, મારા સહિત ભગવાન છે બધે વ્યાપક છે. તો આપણા શરીરની અંદર એ ભગવાન વ્યાપક હશે. આખા શરીરમાં છે તો આ ફેક્ટરી ચાલે છે, શ્વસન તંત્ર, પાચન તંત્ર, જે બધું ચાલે છે ભગવાન ચલાવે. હવે એની અંદર ચૈતન્ય તત્વ છે. ભગવાન છે એ કેવા છે? કે આમ શરીર વાળા છે કે ચૈતન્ય તત્વ છે? તો કે ચૈતન્ય તત્વ વાળા. હવે હું એમ કહું છું કે હું છું, એક બીજું ચૈતન્ય તત્વ, બે એક છે, બે જુદા જુદા બેઠા શરીરમાં. એક હૃદયની અંદર એક ચૈતન્ય તત્વ, હૃદયના બીજા ભાગની અંદર બીજું ચૈતન્ય એમ બેઠું છે. તો જ્યારે પણ એમ કહેવામાં આવે કે ભગવાન છે કે વિભૂમ છે, સર્વવ્યાપક છે, અને એ ક્યાં બેઠો છે? આત્મામાં. અને ભગવાન પણ સર્વવ્યાપક છે, ક્યાં બેઠો છે? તો કે આપણી અંદર છે. તો ખરેખર કહેવા શું માંગે? કે બહારનું જે વ્યાપક ચૈતન્ય છે એ અંદર છે. તો એ બહારનું વ્યાપક ચૈતન્ય આપણે કદાચ કહીએ ઈશ્વર છે. એ ઈશ્વર જે બહાર છે એ અંદર પણ છે. તો અંદરનું ચૈતન્ય અને બહારનું સર્વવ્યાપક ચૈતન્ય છે કેવું છે? એક જ છે. અને એક કોણ છે? તો કે હું છું. એવું જે જાણે, એનો અર્થ કે એ શરીરની મર્યાદામાંથી બહાર નીકળી જાય, સૂક્ષ્મ શરીરની મર્યાદાઓમાંથી બહાર નીકળે, અને જે માને કે આ જે વર્ણન થાય છે એ ખરેખર કોનું છે? તો મારું જ છે. હું કેવું છું? તો કે શરીર સાથે સંકળાયેલું નથી. શરીર છે એક મને આવી પડેલી ઉપાધિ છે. ખરેખર મારું વાસ્તવિક સ્વરૂપ કેવું છે? તો કે વિભુ. પૂજ્ય સ્વામીજી એવું કહેતા કે હંમેશા માણસોને છે ને અદ્વૈત ગમે, એક થઈ જવું ગમે, છૂટું રહેવું ક્યારેય ન ગમે. આપણે ભલે ભગવાન જોયા કે આપણે એક વખત તો આંખ બંધ કરી, અને એના માટે સ્ટોરી કરતા કે કેરાલાથી બદ્રીનાથ બહુ આગળ. કેરાલા ક્યાં? સાઉથમાં, દક્ષિણ ભારતમાં, અને બદ્રીનાથ ક્યાં? અત્યારે હવે છેક સુધી રસ્તો થઈ ગયો. પણ પહેલા તો શું હતું કે જોશીમઠથી ચાલીને જવું પડતું બદ્રીનાથ સુધી. તો ત્યારે કેરાલાનો બિચારો માણસ લગભગ 5-6 દિવસ મુસાફરી કરીને જોશીમઠ પહોંચે, પછી ત્યાંથી હાલીને ઉપર બદ્રીનાથ જાય. થાક્યું એટલે એ દિવસે તો એના કઈ દર્શન ન થાય. બીજે દિવસે ઉઠી અને દર્શનની લાઈનમાં ઉભો રહે. લાઈનમાં ઉભીને ભગવાન આમને ડોળા ફાડીને જોશે કે આંખ બંધ કરશે. કોઈ દિવસ ભક્ત હોય એ ભગવાનને પછી જોઈ લે કે બહુ સરસ આભૂષણ છે, પછી આંખ શું કામ બંધ કરીએ છીએ? આપણે જયારે આંખ બંધ કરીએ છીએ એ શું કામ બંધ કરીએ છીએ? તો કે બહાર જે પરમાત્મા છે એ મારા હૃદયમાં આવી જાય સારું. કારણ કે એ દૂર છે તેમ જ લાગે દૂર છે, એટલે આપણે આંખ બંધ કરીએ છીએ કે એ પરમાત્મા છે મારા હૃદયમાં આવી છે. એવી જ રીતે જયારે પણ કોઈ, અને એને કહેવાય અદ્વૈત. એવી રીતે આપણને ભલે ગમે એટલું કે આ શરીર સાથે હું મર્યાદિત, પણ ખરેખર આપણને ગમે છે શું? તો કે અદ્વૈત. બહાર જે વ્યાપક ચૈતન્ય તત્વ છે એ, અને અંદરનું ચૈતન્ય તત્વ છે એ કેવું છે? તો કે એક. એને કહેવાય મત્વ, એને કહેવાય જ્ઞાત્વ. આવું જાણીને પછી એ વ્યક્તિનો શું થાય છે? તો કે ધીર, એટલે કે વિવેકી છે એ ન શોચતી, ક્યારે પછી દુઃખી નથી થતો. એના મનમાંથી દુઃખની લાગણીઓ છે એમાંથી મુક્ત થઈ.
એવું કહેવાનો અર્થ નથી કે દુઃખ નથી આવતું, પણ દુઃખની લાગણીઓ સાથે તાદાત્મ્ય છૂટી જાય કે હું આ છે એ કોના સ્તરે છે, પ્રોબ્લેમ છે એ ઉપાધિના સ્તરે, પ્રોબ્લેમ છે એ સૂક્ષ્મ શરીરના સ્તરે છે, મારે હું કેવું છું તો કે વિભુ. એવી રીતે વ્યક્તિ શું છે તો કે છૂટી જાય. લખ્યું છે સરસ. આત્મા કેવો છે તો કે અશરીરમ, અને કેના જેવો છે તો કે આકાશ કલ્પ આત્મા. આકાશની જેમ વ્યાપક છે એ આત્મા છે. આમ અશરીરમ, એ જે અશરીરી કોઈ પણ શરીર વગરનો આત્મા છે એ કેવા છે તો કે શરીરે શું, કેટલા શરીર છે એટલે શંકરાચાર્યજી ગણાવ્યા, દેવ પિતૃ મનુષ્ય આદિ અનેક શરીરેશું. આને તો ખાલી આટલા કહીએ પણ એવા 84 લાખ યોની. આપણે કેટલા છે, મોદીજી કાયમ બોલે 135 કરોડ જનવાસી, એટલે કે આપણા ભારતની અંદર 135 કરોડ. એવા કેટલા એક મનુષ્યના ખોડિયા, એવા કેટલા માછલી, કેટલા અબજો, કાઉન્ટલેસ એવા બધા શરીરની અંદર બેઠેલું તત્વ કેવું છે તો કે અશરીર, શરીર વગરનું છે. અને પ્લસ અનઅવસ્થે શું અવસ્થિતિ, એટલે શંકરાચાર્ય લખ્યું સ્થિતિ રહિત, સ્થિતિ રહિતેષુ અવસ્થિત. અનઅવસ્થિતનો અર્થ થાય અસ્થિતિ રહિત, કોઈને એક જગ્યાએ આપણે ક્યારે એક સરખા રહીએ જ નહીં. આ શરીરને ભગવાન એવું ગળ્યું છે ને કે એક સરખું શરીર રહેતું જ નથી. ઇવન આપણું લોહી છે અંદરનો, 21 દિવસ થાય ને ટોટલ પરિવર્તન આવે. આપણા શરીરમાં જેટલા કોષ છે આપણને દેખાય છે પણ તૂટતા જાય નવા બનતા જાય, તૂટતા જાય નવા બનતા જાય. એટલે કે શરીરની અંદર એક પ્રકારની સ્થિતિ ક્યારેય નથી. આપણે એમ જોઈએ કે આ બહુ સરસ, પણ 5 વર્ષ પછી કોક આવે તો તમે થોડા ઘરડા લાગો છો, એનો અર્થ કે શરીરની અંદર શું થઈ ગયું તો કે ફેરફાર, કારણ કે સ્થિતિ અનવસ્થિતિ, શરીરની અંદર સ્થિતિ છે ક્યારે એક સરખી રહેતી જ નથી. એની અંદર એ પોતે કેવું છે તો કે અવસ્થિત નો અર્થ નિત્યમ, એમાં કોઈ પરિવર્તન નથી. અવિકૃત, શરીરની અંદર વિકૃતિ આવે, જાત જાતના ફેરફાર આવે, ગરડા થાય ત્યારે, પણ આત્મા કેવો છે તો કે કોઈ પણ અવિકૃત. ઇતિ એતદ, અને પછી લખ્યું તું મહાનતમ વિભુમ આત્માનમ, એટલે શંકરાચાર્યજી લખ્યું કે મહાનતમ બોલીએ એટલે તરત એક થાય કે કેના જેટલો મહાન, એટલે કે કીધું કે મહત્વસ્ય આપેક્ષિકત્વ શંકાયામ આહ, કેવડું મોટું, તરત અપેક્ષા જાગે, આકાંક્ષા જાગે કે કેવું મહાન, એટલે તરત જવાબ આપ્યો વિભુમ છે. વિભુમ અર્થ થાય વ્યાપીનો, બધી જ જગ્યાએ એક સરખું તત્વ કેવું છે તો કે વ્યાપેલું છે. આત્મગ્રહણમ અનન્યત્વ પ્રદર્શનાર્થ, એના સિવાય બીજું કોઈ નથી. અન્યનો અર્થ થાય એનાથી અલગ, પણ અનન્યનો અર્થ થાય એક આત્મા તત્વ સિવાય બીજું કાંઈ નથી. એટલે એવું બતાવવા માટે વિભુમ શબ્દ વાપર્યો. અને જે મેં કીધું તું એ કે જો સર્વવ્યાપક હોય તો આપણી અંદર જે ચૈતન્ય તત્વ છે એ કઈ જુદું થોડું હોય. આપણું અંદર જે ચૈતન્ય તત્વ બેઠું છે એનું નામ આપણે હંમેશા એવું શાસ્ત્રનું છે, ટેકનિકલ નામ છે કે પારિભાષિક નામ છે પ્રત્યેગાત્મા. એક સારું નામ છે, આત્માનું જ નામ છે. ધારો કે આપણે એમ કહીએ એક છોકરો છે ઘરમાં છે, એના કરતા આપણે સચિન તેંડુલકર ને લે, મને એક જ ફાવે. સચિન તેંડુલકર છે ફિલ્ડિંગ ભરતો હોય તો આપણે એને શું કહી, ફિલ્ડર છે. પછી બેટિંગ કરતો હોય તો આપણે કહીએ બેટ્સમેન છે. એ બોલિંગ કઈ કરતો ક્યારેક ક્યારેક તો એ બોલર છે, પણ ખરેખર કોણ છે તો કે સચિન તેંડુલકર. પણ જે ક્રિયા કરે એ પ્રમાણે ફિલ્ડર બનાવે, બેટ્સમેન બનાવે, બોલર બનાવે. એવી જ રીતે ચૈતન્ય તત્વ છે એ જ્યારે સર્વવ્યાપક હોય ત્યારે એને કહેવાય વિભુ. પણ એ જે ચૈતન્ય તત્વ આપણી હૃદયની અંદર બેઠું હોય ને, અંદર પ્રત્યેક નો અર્થ થાય ઇનસાઇડ, આપણી અંદર જે બેઠું હોય તો એને કહેવાય પ્રત્યેક આત્મા. એટલે કોકની અંદર વળી નવો આત્મા કાઢ્યો એવું નથી. પ્રત્યેક આત્માનો અર્થ થાય જે આપણી અંદર રહેલું છે જે ચૈતન્ય તત્વ, એનું એક પારિભાષિક નામ છે પ્રત્યેક આત્મા. અને એ સર્વવ્યાપક વિભુ એવી જયારે એને જ્ઞાન થાય ત્યારે એને ખબર કેમ પડે, અયમ અહમિતિ, જે પણ સર્વવ્યાપક છે બીજું કોઈને હું જ છું એવું જયારે એને ખબર પડે ત્યારે ધીર, એ વિવેકી છે ન શોચતી, દુઃખમાંથી બહાર નીકળી જાય.
અને સંસારનું નામ જ છે કે મનની અંદર સુખ દુઃખ માન અપમાન જે આપણે મનમાં અનુભવીએ છીએ એનું નામ સંસાર. પછી બહાર ભાગીને સાધુ થવાની જરૂર નથી. સંસાર અથવા સંસારમાંથી મુક્તિનો અર્થ મનના સંસારમાંથી બહાર નીકળી જવું, અથવા મનના જે પણ ષડ રીપુ છે એમાંથી બહાર આવી જવું, અથવા ષડ રીપુના જે મા બાપ છે, જે રાગ દ્વેષ છે એમાંથી બહાર નીકળી જવું, એને કહેવાય મુક્તિ. એટલે પછી ગમે કપડામાં હોય એ વ્યક્તિ કેવો છે તો કે નિત્ય મુક્ત. એટલે કીધું કે એ ધીર ન શોચતી, એને કહેવાય સંસારાત મુચ્યતે, એ સંસારમાંથી છૂટી ગયું. અને એવા વ્યક્તિઓ માટે નહીં એવં વિદસ્ય આત્મવિદઃ શોક ઉપપત્તિ, આવા વ્યક્તિઓ માટે ક્યારે પણ શોક થઈ જ ન શકે. શોક ક્યારે થાય? જેવું તાદાત્મ્ય થાય એટલે. શોટ ક્યારે લાગે? આમાં જયારે ચોટી જાય ત્યારે શોટ લાગે, નહીં કોઈ દી શોટ લાગે? એવી રીતે આપણે આમાં ચોટેલા જ છીએ. આપણું ચૈતન્ય તત્વ છે એ હંમેશા સ્થૂળ અને સૂક્ષ્મ શરીર સાથે ચોટેલું, સતત આપણને શોટ લાગ્યા કરે. સુખના દુઃખના ગાડા થયા એ બધા શોટ લાગે એટલે પછી કેવા થાય તો કે જેવી રીતે આ શોટ આઘાત લગાડે ને એમ આઘાત લગાડે. એકવાર ખબર પડી ગઈ કે આમાં કઈ શોટ લાગે એવું છે નહીં, આ તો હું છું જ નહીં શરીર ને મન, એટલે એ વ્યક્તિ કેવી થઈ ગઈ તો કે બહાર આવી ગઈ. એટલે કે શોક ને સ્થાન જ નથી એકવાર આત્મજ્ઞાન થયા પછી. હવે પછીનું છે ને બહુ સરસ છે. કઈ રીતે જણાય ખરું? તમે બહુ અઘરો કહો છો, આત્મા છે બહુ જાણવો અઘરો છે. એક એવી વસ્તુ ખરી કે જાણી શકાય. એટલે આના પછીનો છે, આપણે બોલ્યા હતા ને, આઈ થિંક બોલ્યા હતા. એટલામાં શંકરાચાર્યજી લખ્યું, યદ્યપિ સુદુર્વિજ્ઞેય અયમ આત્મા. ખરેખર જોવા જાય તો આત્મા છે કેવો છે તો કે જાણવો બહુ અઘરો છે. દુર્વિજ્ઞેય ન થાય, જાણવો અઘરો છે. તથાપિ તોય છતાં પણ ઉપાયેન સુવિજ્ઞેય, છતાં એવા થોડાક ઉપાય તો છે જેને જાણીને આપણે હું કોણ છું એ જાણી શકીએ. એટલે આની અંદર બહુ બધી સ્પષ્ટતા કરી છે. કોના માટે આત્મા સુલભ નથી અને કોના માટે સુલભ છે. ઘણા બધા પ્રવચનકારોને આઘાત લાગે એવું છે. એટલે આમાં લખ્યું છે કે અયમ આત્મા, ખરેખરનું છે અયમ આત્મા પ્રવચનેન ન લભ્ય. કોક એમ કે હું સવાર બપોર સાંજ લેક્ચર આપું છું, કે હું સવાર બપોર સાંજ માણસોમાં કથા કરું છું, મને ખબર જ છે કે આત્મા કોણ છે. એટલે તરત શ્રુતિએ કીધું કે આત્મા છે પ્રવચનેન લભ્ય. અને ઇવન શંકરાચાર્ય એમાં કીધું કે કોક એમ કે મને બહુ વેદ આવડે છે, બધું વેદના કર્મકાંડ પૂર્વ ભાગ ઉત્તર ભાગ બધું મને આવડે છે, તો એને કીધું કે અયમ આત્મા ન લભ્ય. તો બંને આમાં કેટલાય પીએચડી થયેલા છે. આપણે કહેવાય ને સંસ્કૃત એટલે ઉપનિષદ ઉપર કેટલા બધા પીએચડી કર્યું છે, અને ઉપનિષદ ઉપર કેટલાય પેપર્સ લખ્યા છે, પછી એમાં પબ્લિશ કર્યા છે, બધું કર્યું છે. પણ એનું વર્તન જોઈએ, એના સ્વભાવ જોઈએ તો ખબર પડે હજી આત્મા એના ઉપર આશીર્વાદ નથી ઉતર્યો. એટલે એમ કીધું કે અયમ આત્મા પ્રવચને એના લભ્ય. કોક એમ કે મારી મેધા શક્તિ ખબર છે, હું કેટલું યાદ રાખી શકું છું. એટલે તરત એને કીધું ન મેધયા લભ્ય. અયમ આત્મા છે ને બધે લાગશે. અયમ આત્મા પ્રવચને ન લભ્ય, અયમ આત્મા મેધયા ન લભ્ય. એક શબ્દ છે મેધા. આપણે મેધા સૂક્ત બહુ બોલીએ છીએ. મેધાનો અર્થ થાય ગ્રહણ શક્તિ, ધારણ શક્તિ. કોની? તો કે શાસ્ત્રની. ગ્રહણનો અર્થ થાય સાંભળતી વખતે જે આચાર્ય બોલે એ બધું સમજાઈ જાવ, અને પછી મનમાં એ ગ્રાસ્પ કર્યો, ગ્રાસ્પિંગ પાવર આપણે ઇંગ્લિશમાં કહીએ, પણ કે જે હોય બધું સમજી જાવ એને કહેવાય ધારણ શક્તિ. પણ આપણે જે બધા કહીએ છીએ ધારણ તો થઈ જાય, જેવા ચપ્પલ પહેરીએ એટલે આ કે છે બગાવું લાગે, પણ ચપ્પલ પહેરીએ એટલે આપણે જૂના સંસ્કારમાં પાછા આવી જાય તો આ બધી ધારણા શક્તિ મનમાં હોય બધી કેવી થઈ જાય તો કે બાષ્પીભવન, પછી ટકે નહીં. પણ જેની અંદર ધારણા શક્તિ પણ હોય ના, ગ્રહણ શક્તિ, અહીંયા કા ગ્રહણ શક્તિ, ગ્રાસ્પિંગ પાવર ને ગ્રહણ શક્તિ કહેવાય ને, ગ્રહણ શક્તિ. જે ગ્રહણ કરવા બધું સમજી જાય,
ટીચર જે ભણાવતા હોય એ સ્ટુડન્ટ સમજી જાય, એને કહેવાય ગ્રહણ શક્તિ કેવી છે, તો કે પાવરફુલ, બધું સમજી જાય. ઓલા જેવું નથી. રામકથા હતી ને, રામકથા હતી, એની અંદર એક વ્યક્તિ આગળ આવીને બેસી ગઈ હતી. આખી 9 દિવસ કથા સાંભળી. 9 દિવસ કથા સાંભળીને ઓલો કથાકારે ખુશ થઈ ગયો, ગળગળો થઈ ગયો કે એક વ્યક્તિ એવી છે જેને પ્રેમથી મારી કથા સાંભળી. હું 9 વાગે આવું પેલા 9:45 સ્થાન લઈ લે, કથા પૂરી થાય પછી જાય, 3:30 જો કથા ચાલુ થાય 3:15 આવીને બેસી જાય, બરાબર સાંભળે. 9 દિવસ સુધી લગાતાર એ ભાઈ કથા સાંભળી. કથા સાંભળીને પછી એને આ મહાત્મા જે કથાકાર હતા એને કીધું કે માને તમને પર્સનલી વ્યક્તિગત રીતે મળવું છે, હું તમને મળવા આવું. તો ઓલા તો ખુશ થઈ ગયો કથાકાર કે આને આટલી સરસ કથા સાંભળી છે, કેવા સારા પ્રશ્ન પૂછશે, તો તમે આવો આવો, આ ટાઈમ આપ્યો. એટલી આવ્યા કથાકાર. અને આવીને એને કીધું કે તમે રામ ભગવાનની કથા કરી, એમાં તમે 3 શબ્દ બોલતા હતા. એક રામ, વારે વારે રામ આવે, પછી કથામાં વારે વારે રાવણ આવતું હતું. કે આની મેધા શક્તિ કેટલી, એને કે આની મેધા શક્તિ. રાવણ આવતું હતું અને ત્રીજો શબ્દ તમે બોલતા હતા રાક્ષસ. તો કે હા કે બોલતો હતો, એમાં કઈ વાંધો નહીં, કે રામ રાવણ ખાલી એના ઉપર જ આખી કથા છે ને, રામ રાવણ ને રાક્ષસ. તો કે તમને પ્રોબ્લેમ ક્યાં છે, તો કે એક જ વસ્તુમાં નથી સમજાણી. તો કે કઈ વસ્તુ ન સમજાણી, તો કે રાક્ષસ છે એ છે કોણ, રામ રાક્ષસ છે, રાવણ રાક્ષસ છે. એ બે માંથી મને ખબર નથી પડતી કે રામ છે એ રાક્ષસ છે કે રાવણ રાક્ષસ છે. એટલે કથાકારે કીધું કે રામે રાક્ષસ નથી, ઇવન રાવણે રાક્ષસ નથી, હું રાક્ષસ છું. કે હું 9 દિવસ સુધી આટલું બોલ્યો તો તને ઉતારી ન શક્યો કે રાક્ષસ કોને કહેવાય. એનો અર્થ કે સાંભળા છતી ન મેં થયા. આવું બધું એને યાદ રહી ગયું કે રામ આવે, રાવણ આવે, રાક્ષસ આવે, જાતનું આવે, પણ જે કહેવા શું માંગે એ જો ન સમજાય તો એને કહેવાય ન મેં થયા. ઇવન સ્વામીજી એક વાર્તા કરતા, સાચું ને, સ્વામીજી કદાચ વાર્તા બનાવી હોય, પણ આપણા અમદાવાદ વાળા વિદિતાત્માનંદ એ કે હું સાચી ખોટી ખબર નથી, પણ સ્વામીજી વાર્તા કરે છે કે મણિનગર દર વર્ષે એનું પ્રવચન હોય ત્યાં. સ્વામી વિદિતાત્માનંદજી મણિનગર ની અંદર આપણા માતાજી છે ને ત્યાં. પછી દર વખતે સ્વામીજીના દશમો છે ને, 10મો ખોવાઈ ગયો, 10મા છોકરાની વાર્તા એ સ્વામીજીને બહુ ગમે, એટલે વારે વારે બધે કોટેશન આપે 10મા છોકરા પ્રાપ્તસ્ય પ્રાપ્તિ, એવું બધું કરવાનું. પછી પહેલી વખતે, એટલે એ તો લગભગ 2015 થી ત્યાં જાય મણિનગર. તો એમ કહેતા હતા 2-3 વખત મને કે આવો અનુભવ થયો. એમાં હોય ને કે ઓલા છોકરાઓ પછી 10માને ગોતતા હતા, એ છોકરો ખોવાઈ ગયો, પછી 10માને શોધતા હતા. એટલે સ્વામીજી એક વખત મણિનગરમાં એવું કીધું કે એક સાધુ મહાત્મા ત્યાંથી નીકળ્યા, એટલે છોકરાઓ બધા શોધતા હતા 10માને. એટલે સાધુએ પૂછ્યું તમે શું કરો છો, એટલે છોકરાએ કીધું કે 10મો ખોવાઈ ગયો છે ને એને ગોતીએ છીએ. એટલે પછી સાધુએ એવું કીધું કે કઈ ચિંતા નથી, તમે આમ કરો, એ જે બધી વાર્તા આપણને ખબર છે. પછી કે 10મો મળી ગયું. એવી સ્વામીજીએ સપોઝ આપણે કે 2015માં કીધું. પછી 2016માં પાછું સ્વામીજીનું પ્રવચન થયું, વળી પાછું કરતા હતા. એમાં વળી પાછું 10માની કઈક વાર્તા આવીને પાછું એને થયું કઈક કોટ કરવું, એટલે પાછી વાર્તા કરી. ત્યારે એને એમ વાત કરી કે એક વડીલ વ્યક્તિ ત્યાંથી નીકળી, ઠરેલ ડાય વડીલ વ્યક્તિ. એટલે એને કીધું કે વડીલ વ્યક્તિ ત્યાંથી નીકળી. એ વડીલ વ્યક્તિએ છોકરાઓને પૂછ્યું કે તમે શું ગોતો છો, એટલે છોકરાએ કીધું 10મો ખોવાઈ ગયો. એટલે એને પાછું કીધું કે ઓકે, વડીલ એવું બતાવ્યું કે ભાઈ આ તું 10મો છે. એટલે છોકરાને ખબર પડી ગઈ. પછી 2017માં પાછું થયું જ્ઞાન યજ્ઞ, તો વળી પાછી 10મા છોકરાની વાત આવી. તો સ્વામીજી પાછી વાર્તા કરતા કરતા કીધું કે એક ડાયા ઠરેલા બેન, જે મોટી ઉંમરના હતી, જે વિવેકી હતા, ત્યાંથી પસાર થયા. અને એને એમ કીધું કે જે છોકરાઓ તમે શું શોધો છો, એટલે છોકરાએ પાછું કીધું 10મો ખોવાઈ ગયો. એટલે એક સ્ત્રી ત્યાંથી પસાર થઈ, એની સ્ત્રીએ બાળકોને સમજાવ્યું કે 10મો કોણ છે. એટલે એક વ્યક્તિ ઊભી થઈ, ચાલો પ્રવચન, એક વ્યક્તિ ઊભી થઈ અને સ્વામીજીને કીધું કે તમે એક સ્પષ્ટતા કરો. ને સ્વામીજી તો આમાં શું સ્પષ્ટતા હશે, કારણ કે 10મો પ્રાપ્તસ્ય પ્રાપ્તિ આવી, તો કે કઈ સ્પષ્ટતા કરવાની, તો તમે અમને એમ કહો કે તમે જ્યારે કન્ફ્યુઝ છો. એટલે ભાઈ એવું કીધું કે જ્યારે તમને જ ખબર નથી કે 10મા છોકરાનો આશીર્વાદ આપવા વાળા સાધુ છે, વડીલ છે કે સ્ત્રી છે, તો તમે આવી રીતે કન્ફ્યુઝ, તમે વાર્તા કેમ કહી શકો,
કા તમે એમ કહો કે સાધુએ જ 10મા છોકરાનું જ્ઞાન આપ્યું તો સાચું છે, કા તમે એમ કહો વડીલે જ આપ્યું છે તો સાચું, કા સ્ત્રી કહો. દર વખતે જુદી જુદી વાર્તા શું કામ કરો છો? એટલે સ્વામીજીએ કીધું કે આ તો ખાલી મેં પાત્ર બદલા, પણ મારો કહેવાનો તો તાત્પર્ય જ હતું કે 10મો તું જ છો. પછી એમાં નાનું છોકરું કહેતા, પણ માણસો છે આવું પકડે. માણસો જેમ રામ રાવણ ને રાક્ષસ ની અંદર રાક્ષસ કોની ખબર ન પડી, આમાં સ્વામીજી શું કહેવા માંગતા હતા કે પ્રાપ્ત છે પ્રાપ્તિ ન પકડી, તો આવું યાદ રાખીને શું ફાયદો. એટલે એને કીધું કે અયમ આત્મા ન મેદયા લભ્ય. ગમે એટલી યાદ શક્તિ હોય કે ગમે એવી ગ્રહણ શક્તિ કે ધારણ શક્તિ, ગ્રહણ નો અર્થ થાય સાંભળતી વખતે ગ્રહણ કરીને મગજમાં બેસાડવું, અને ધારણ વખતે પછી બેસાડી રાખવું. ચપ્પલ પહેરે તો બહાર ન જાવ, અંદર બધું બેઠું રહે, એને કહેવાય મેધા. શાસ્ત્રસ્ય ગ્રહણ શક્તિ, શાસ્ત્રસ્ય ધારણ શક્તિ, અને હજી એક સ્ટેપ એમાં કહે છે કે ડિલિવર પાવર. જ્યારે પ્રવચન દેતા હોય ટાણે ભૂલી જાય તો, એટલે કે 3 હોવું જોઈએ. પેલા ગ્રહણ કરે, પછી ધારણ કરે, ટાણે પાછું યાદ આવે, બીજાને કેવું. એ 3નું કોમ્બિનેશન છે, એને કહેવાય મેધા. એવા વ્યક્તિ ગણાય છે જેની મેધા શક્તિ પાવરફુલ હોય. એનો અર્થ એવો નથી કે આત્મજ્ઞાન થાય કે ગમે એટલા પાવરફુલ હોય. ઘણા પંડિતો છે પોતે શતાવધાની હોય, ઘણા સહસ્ત્રધાની હોય, એમ ખબર છે ને બધા 100 વસ્તુ એકારે ખબર પડે એને શતાવધાની કહે. એવી રીતે હોય, પણ એનો અર્થ એવો નથી કે આત્મા લભ્ય, એને આત્મજ્ઞાન થઈ જાય. બહુના શ્રુતેના, કોક એવા હોય લગાતાર સાંભળા જ કરે આત્મા કોણ છે, આત્મા કરે. એટલે કીધું કે બહુના શ્રુતેના, માત્ર શ્રવણ કર્યા જ કરે, અયમ આત્મા ન લભ્ય. એટલે કે જે પ્રવચન આપ્યા કરે છે એને પણ આત્મા પ્રાપ્ત નથી. જે છે બહુ બુદ્ધિશાળી છે, જેની યાદ શક્તિ મેધા શક્તિ પાવરફુલ છે, એને આત્મા છે એ લભ્ય નથી. બહુ સાંભળ કરે છે. પૂજ્ય સ્વામીજી ભેગા કરતા હોય ને એવા લગભગ 40 વર્ષ 50 વર્ષના છે. પૂજ્ય સ્વામીજી 34માં લીધું હોય, પોતાની એજ ઓફ 34, ત્યારથી સ્વામીજી જોડે જોડાયેલા હોય. એ પોતે અત્યારે 80 ના થઈ ગયા. એ સાંભળ્યા જ કરે, છતાં એમ લાગે કે આમાં કઈ હજી ના લભ્ય, આમાં કઈ ઉતરું નથી. શું કામ નથી ઉતરતું? શા માટે? એટલે કીધું કે 3 વસ્તુ હોય જે આપણે શાસ્ત્રમાં બહુ કે છે ને, એ બધાને હવે ગોખાઈ ગઈ છે. કે એકને કહેવાય ઈશ્વર કૃપા. કૃપા છે ને બધામાં કોમન હશે, એટલે એક જ વાર લખું છું. ઈશ્વર કૃપા, ગુરુ કૃપા. એલા શાસ્ત્ર લખ્યા આપણે. શાસ્ત્ર કૃપા, ગુરુ કૃપા. આ 3 કૃપા છે ને કોન્સ્ટન્ટ બધા ઉપર સતત ચાલુ જ છે. ઈશ્વર એમ કે મારે હવે જે મારું ભજન કરે ને એને જ બધું પાણી આપવું છે, એને જ મારે લાઈટ આપવી છે, એને જ મારે બધું. ભગવાન એવું ન કરે. ભગવાનની કૃપા બધા માટે કેવી છે? તો કે સામાન્ય છે. ભગવાન બધાને પ્રેમ કરે છે. એવી જ રીતે આ બધા શાસ્ત્રો છે, ગીતા છે કે ઉપનિષદ છે, કોઈ રામાયણ મહાભારત, એ બધા મહાન શાસ્ત્રો છે. એમ કે ના હું અમુક વર્ગ માટે જ છું, મારું અધ્યયન અમુક વર્ગે કર્યું ને શાસ્ત્ર બધા માટે કેવા છે? તો કે ઓપટું હોય, કોઈને ના નથી પાડી. કે શાસ્ત્ર પણ બધા જ માટે કેવા છે? તો કે અવેલેબલ. એ અવેલેબલ હોવું એને કહેવાય કૃપા. ભગવાન બધી જગ્યાએ છે, બધા માટે સમાન રીતે વ્યાપક છે, એને કહેવાય કૃપા. શાસ્ત્ર છે બધાને અભ્યાસ કરવાનું ભગવાને છૂટ આપી છે, કૃપા. એવી જ રીતે ગુરુ હોય, જે સાચા ગુરુ છે, એને જયારે ખબર પડે કે શિષ્ય ખરેખર જિજ્ઞાસુ છે અને મુમુક્ષુ છે, તો ગુરુની કૃપા. એ જ્યાં સુધી એ લોકો ન સમજે ત્યાં સુધી સમજાવ્યા કરે છે, એને શું કહેવાય? તો કે ગુરુની કૃપા છે. એટલે કે આ 3 છે, they are always available. એ આપણા માટે હંમેશા કેવા છે? તો કે તૈયાર જ છે. તો ખૂટે છે કઈ? તો કે એક કૃપા ખૂટે છે, અને એનું નામ છે આત્મકૃપા. આત્મકૃપાનો અર્થ આપણે નક્કી કરવાનું. આપણે નક્કી કરીએ કે મારે ઈશ્વરની કૃપા મારા પર છે કે નહીં, મારે જાણવું છે. મારે એ જાણવું છે કે શાસ્ત્ર છે એ શું સમજાવે છે, મારે જાણવું છે.
અને મારે ગુરુ પાસે જઈ વિનંતી કરી, આદરેણ દીર્ઘેણ કાલેન નૈરંતરેણ, મારે એ બધું નક્કી કોણ કરે? તો કે હું કરું. એટલે કે સૌથી વધારે કોની કૃપાની જરૂર છે? તો કે આપણી પોતાની કૃપાની આપણા ઉપર જરૂર છે. એટલે અમે ત્રીજી લાઈનમાં લખ્યું, યમે વૈશ વૃણુતે, જે નક્કી કરે. કોક એમ કે નાનું છોકરું હોય ને એવું કે હવે તો કઈ નથી થતું. આઈ થિંક છોકરું ભાખોડિયા પર ક્યારે હાલતું થાય? 7-8 મહિને થતું હશે. એ 7-8 મહિને જો ચાલતું થતું હોય તો મા બાપ શું કરે? થોડાક ચોપડા મૂકે, થોડાક રસોઈના વાસણ મૂકે, થોડાક છે એ શિલ્પના વાસણ મૂકે, થોડુંક સંગીતના સાધન મૂકે, થોડાક ચોપડા મૂકે. પછી છોકરું ક્યાં જાય? એનો આગલા જીવનના સંસ્કાર હોય એ પ્રમાણે જઈને પિકઅપ કરે. અને પછી મા બાપ એને એ રીતે ભણાવતા કે જો છોકરાએ છે સંગીતના સાધનો લીધા તો સંગીત ભણાવે, છોકરા છે શિલ્પનું પકડ્યું તો એને શિલ્પ ભણાવે, એને કંઈક સાહિત્ય પકડ્યું તો એને સાહિત્ય ભણાવે. એવી રીતે આપણી સામે ભગવાને શું મૂક્યું છે? આ પત્ની છે, આ છોકરાઓ છે, આ ઘર છે, આ તમારું નામ છે, આ તમારા પૈસા છે, બધું છે. અહીંયા એક આત્મા જાણવાનું છે, એ છે નક્કી કરવાનું કોને? તો કે આપણે. મોટા ભાગના માણસો કોને પસંદ કરે? થોડું થોડું બધું, એટલે કે આ બધું છે આમ હળંગ કરીને લઈ લે, ઓલું થોડું થોડું પ્રાપ્ત કરો છો ભગવાન આત્માથી, તો એને આત્માના લભ્યા. એટલે કહેવા શું માંગે કે એવી વ્યક્તિઓ માટે આત્માના, જેને નક્કી જ કરી લીધું કે મારે જીવનની અંદર ગોલ કયો છે? તો કે એક બસ ભગવાનને જ પ્રાપ્ત કરવા છે. એના માટે આત્મા શું કરે છે? તો કે આત્મા વિવૃણતે તનુ સ્વ, પોતાનું સાચું સ્વરૂપ કેવું છે આત્મા તરત ખોલી. પણ ક્યારે શક્ય છે? એષ આત્મા યમ વૃણુતે, જે પોતે નક્કી કરે. એટલે કે સૌથી વધારે કૃપા કોની જરૂર છે? તો કે આપણે આપણા ઉપર કરવા. જો આપણે નક્કી કરીએ કે મારે આ જ જોઈએ છીએ, તો પછી બીજું ગમે એ રસ્તામાં આવે ને તો એ ન થાય. એટલે આપણે બધી ઓલી સ્ટોરી સાંભળીએ છીએ કે અર્જુને એક જ નિશાનથી કહેવાય ને કે ઝાડમાંથી તોડ્યું. એ બધી સ્ટોરી શું કામ છે? આપણે કઈ એકાગ્રતા. એવી રીતે જયારે દુર્યોધનને પૂછવામાં આવ્યું કે તને શું દેખાય છે? તો કે પક્ષી દેખાય, ઝાડે દેખાય, આજુબાજુ બેઠા છે એ દેખાય. પછી એમ કે તું વિંધ. તો ક્યાંથી વિંધી શકે? કારણ કે એની ચારે બાજુ એનું નજર હતી. પણ જયારે એક જ અર્જુનને પૂછ્યું તને શું દેખાય, તેને કીધું માત્ર. એવી રીતે આત્મા છે એ કોના માટે લભ્ય છે, સુલભ્ય છે? જે કે મને માત્ર આત્મા દેખાય. બધા કે ઓલી બાજુ પત્ની છે, ઓલી બાજુ બાળકો હોય છે, બધા છોકરાઓના છોકરા હોય છે, બધું છે. પણ તેને એ શહ ન લભ્ય. એના માટે આત્મા છે એ અવેલેબલ નથી. કેવું થઈ જાય? તો કે જેમ દુર્યોધનની વૃત્તિ જ્યારે વિખાઈ ગઈ અને આત્મા ન પ્રાપ્ત કરી શક્યો, એવી જ રીતે અહીંયા પણ શું થાય? તો કે આત્મા છે ન લભ્ય. આત્મા છે પછી હોય છતાં પણ આપણને એમ થાય કે હું પકડું છું, પણ કે ના, જો વાદળું પકડીને પછી આમ જોઈએ તો આત્મા ન આવે, એવું આત્મા છે. એટલે કે આ બહુ સરસ છે આ મંત્ર. એના માટે થઈને યમ એષ વૃણુતે, જે એનો સ્વીકાર કરે મારા જીવનનો ગોલ કયો છે? તો કે વ્યવસાય આત્મિકા બુદ્ધિ, અથવા જે એમ નક્કી કરે મારે જીવનમાં એક જ જોઈએ છે, બીજું કાંઈ નથી જોતું, તેન લભ્ય. તેના માટે આત્મા કેવું થઈ જાય છે? તો કે લભ્ય. તરત પોતાનું એ શું કરે છે? તનુમનો અર્થ થાય સ્વરૂપ, વિવૃણુતે ખોલી દે છે. સ્વામ એટલે કે પોતાનું. કે જરૂર ક્યાં છે? તો કે તમે શું ઇંગ્લિશમાં કહેવાય પ્રાયોરિટીઝ આપો છો. પ્રાયોરિટીને શું કહીએ આપણે ગુજરાતીમાં? મહત્તા, મહત્વતા, પ્રાધાન્યતા. જીવનની અંદર આપણે પ્રાધાન્યતા કેને આપીએ છીએ? ઓલું ફ્રેન્કફર્ટની સ્વામીજીની વાર્તા છે ને, પેલા જમાનામાં જર્મની એટલે અમેરિકા જવું હોય તો ડાયરેક્ટ પ્લેન થઈ ગયા છે. પણ પેલા જર્મનીમાં ઉતરવાનું, ત્યાંથી બીજી ફ્લાઇટ પકડવાની, પછી અમેરિકા જવું. અહીંયા કીધી પણ તોય આમ વાર્તામાં કે વાંધો નથી, કારણ કે ઓલરેડી થોડાક પાછું થાય છે, જાગૃતિ આવી જાય. એટલે કે કદાચ કે ત્યાં હતું એરપોર્ટની અંદર એક મોટું બોર્ડ હતું, સ્વામીજી એવું કહેતા હતા. અને મોટા બોર્ડની અંદર એવું લખ્યું હોય કે 25 ફ્લાઇટ લખી હોય કે કઈ જગ્યાએ જવાની. ફ્રેન્કફર્ટ થી અમેરિકા, ફ્રેન્કફર્ટ થી ઇંગ્લેન્ડ, ફ્રેન્કફર્ટ થી દુબઈ, જાતની બધી ફ્લાઇટ છે ત્યાંથી ટેક ઓફ થતી. હવે જે ફ્લાઇટ બરાબર આમ ટેક ઓફ થવાની હોય ને, એનો ગડગડ અવાજ હોય ને સૌથી ઉપર હોય. પછી ત્યારે માણસોને ખબર પડે કે અત્યારે કઈ ફ્લાઇટ ઉપડી? તો બધા એમ કે આ જો ગડગડ બોલ્યો ને, એ ફ્લાઇટ ઉપડી ને હવે એની અમેરિકા કે જ્યાં ગઈ.
પછી કે હું તો બેઠો હતો કારણ કે 5-6 કલાકની વાર હતી, તો મેં જોયું કે ભાઈ મારી અમેરિકાની ફ્લાઇટ ક્યારે છે એ નંબર વાળી, તો કે 25 હતી. એટલે કે આપણે નિરાતે બેસી ગયા. પછી ધીમે ધીમે કલાક 2 કલાક એટલે ઉપર ચડતી જાય. જેમ જાય ને એટલે જેમ કલાક ઓછા થાય એટલે એ નંબર બધા ઉપર આવતા જાય. અને જેવું પછી આપણે કઈ કોલ આવે ને તમે અંદર જાઓ, પછી સિક્યોરિટી ચેક કરાવો, પછી સાવ અંદર જાઓ, ત્યારે પછી શું થાય તો કે ગડબડ થાય. એટલે થાય હવે ફ્લાઇટ ઉપર. એવી રીતે આપણા જીવનમાં શું થાય? સ્વામીજી બેઠા બેઠા આવો વિચાર કરતા કે જીવનમાં માણસોને કોક એમ કે તમારે શું શું કામ કરવાનું, જીવનમાં શું શું કરવું છે? તો કે પરણવું છે, બાળકો જોઈ છે, પૈસા જોઈ છે, પછી ઘરના ઘર કરવા છે, ગાડી કરવી છે, પછી થોડાક કહેવાય ને સમાજની અંદર થોડું નામ થાય, પ્રતિષ્ઠા કરવી છે, એવું ઘણું બધું નાના મોટા ગોલ હોય. પછી એમાં થોડુંક ભગવાનનું કોણ છે જાણવું તો છે ને, પણ ક્યાં સ્થાને છે તો કે 25મા સ્થાને. ઓલા બધા પ્રાયોરિટીઝ કે પ્રાધાન્યતા કેને છે તો કે ઘર બાર પરિવાર. કોની ફ્લાઇટ ટેક ઓફ થાય પેલી તો ઉપર જેને પ્રધાનતા આપી એની ઉપર આપણે પ્રયત્ન કરીએ ને, તો કે જ્યારે 25મી જે નંબર એને પ્રાધાન્ય આપી છે એ જો ઉપર આવે તો પછી ભગવાનને મળવામાં વાર નથી. પણ મોટા ભાગે વાર શું કામ લાગે છે તો કે માણસો જે સ્વીકારી નથી શકતા. માણસો વધારે ક્યાં દોડે છે તો કે દુનિયા પાછળ દોડે. એટલે પછી ફ્લાઇટ ટેક ઓફ નથી થતી. ટેક ઓફ થવા માટે માણસોએ શું કરવાની જરૂર છે તો કે ભ્રૂણતે માણસોએ પસંદગી કરવાની જરૂર છે કે મારે જીવનની અંદર નથિંગ એલ્સ, મારે કાંઈ નથી જોતું, માત્ર મારે હું કોણ છે જાણવું છે અથવા ઈશ્વર કોણ છે જાણવું છે. એ થાય તો જ શું થાય? જ્ઞાન પ્રાપ્ત. ઘણી વાર છે ને અમને એકવાર મને કીધું હતું કોકે કે તમારા ઘરમાં કેટલા ભાઈ બહેન? મેં કીધું કેમ? તો કે આ તો તમને એક સાધુ થવાની રજા આપીને. મેં કીધું એમાં ભાઈ બહેન આરે થોડું લાગુ પડતું હોય. તો કે જેને 5-6 હોય તો એની એક જાય તો વાંધો ન આવે. તો મારે તો એકની એક છે ક્યાંથી આપું? મેં કીધું એકની એવું થોડું હોય. પણ માણસો એમ માને કે 5-6 ભાઈ બહેન હોય તો એમાંથી એક જાય તો વાંધો નહીં, 5 તો રહે. પણ એકનું એક હોય ધારો કે જવાનું કે થોડું રોકાય. કારણ કે જેને નક્કી કર્યું છે એને તો પછી રોકાવાનું જ નથી. પણ માણસોના મનમાં આવું ચાલતું એમ એટલે કે એ લોકો છે એ પ્રાધાન્યતા કોને આપે છે તો કે દુનિયાવી વસ્તુ. એ પ્રાધાન્યતા કેને આપે છે તો કે પરિવાર છે. અને પરિવાર એ જ ટોટલ ગોલ. માણસોને મોટા ભાગનાનો ગોલ કેવો છે તો કે બસ પરિવાર. એમાંથી એ લોકો જયારે બહાર ન નીકળી શકે તો પછી આત્માને તો ક્યાંથી સ્વીકાર કરે. આમાં આપણે ફટાફટ જોઈ લે. ન અયમ આત્મા પ્રવચનેન અનેક વેદ સ્વીકરણેન લભ્ય જ્ઞેય. અને એક વાક્ય પૂરી થાય. બહુ પ્રવચન કરતા હોય એને પણ અનેક પ્રવચન કરતા હોય ને એ ગુજરાતીમાં નથી પણ એકેડેમિક થઈ જાય. પ્રવચનો કોલેજના પ્રોફેસરો છે ને પ્રવચન બહુ આપે, પછી નોટ્સ બનાવે, પછી પોતાની બધે પબ્લિશ કરે ને વાંચે, પછી આટલા પેપર હું ફલાણામાં જઈને યુનિવર્સિટીમાં વાંચી કે વાંચી આવી એનું ગૌરવ હોય. પછી બધા પેપર્સ રાખે, આપણે ઘરે જઈને બતાવે કે જોઈએ આ કોણે લખ્યા છે, મેં લખ્યા છે. આ બધું એવું પ્રવચન આપે. એવી જ રીતે આમાં આપે છે. હવે તો બધા વેદાંતમાં શીખી ગયા છે. એમાં કઈ બુદ્ધિશાળી હોય એમ એટલે બધું શીખી તો જાય. તૈત્તરીય ઉપનિષદ એમાં પીએચડી થઈ જાય. પછી એમ કે આ જોયું આ બુક 2 વર્ષ પહેલા પબ્લિશ થયેલી છે. મને કીધું છે કે આ બુક 2 વર્ષ પહેલા. હવે કે હું ગીતા ઉપર એકદમ ડીપલી કરું છું. તમે જયારે ચોપડી જોઈ લેજો, હું ચોપડી મોકલું છું. એમાં કઈ ભૂલ હોય તો કહેજો, મેં ચોપડી મોકલી. તો એ કે તમે જરાક જોઈ લેજો, એ કહેજો. પછી મારો ગોલ છે આ બુક લખવાનો. એટલે એનો ગોલ કયો છે સંન્યાસી થયા પછી પણ કઈ બુક લખવી, કઈ પબ્લિશ કરવી અને પછી બધાને સમાજમાં બતાવવાનો મેં આટલું લખ્યું છે. એ પ્રવચન આપે તેને થોડો આત્મા મળવા. એટલે એ શહ ન લભ્ય. અને પછી એમ કે મને જેકી શ્રોફે મને આ બુક મને ભેટ આપી દીધી. જેકી શ્રોફ ગયો પાણીમાં, આપણે એના કરતા મહાન નથી. સન્યાસી છે જે ભગવાનને વારેલા છે. એ મહત્વ બોલો સામાન્ય ફિલ્મ સ્ટાર આવીને આપણને ચોપડું આપી જો એ માણસો એને મત આપતા હોય તો એને કહેવાય ને કે એનું મહત્વ જીવનમાં ક્યાં. ઇવન ઘણા એમ કે અમારે મોદીજી સાથે વ્યવહાર બહુ. મેં તો મોદીજી વ્યવહાર હોય, હું એમ નથી કહેતી ખરાબ માણસ છે, પણ જયારે આપણને ધણીના ધણી હારે વ્યવહાર હોય તો આ બોલે કે ના ફેરશું. પણ માણસો એને પણ એક મહત્તા બતાવે છે કે અમારે કોની સાથે વ્યવહાર તો કે મને ફલાણા હારે, મને ફલાણા હારે.
એવા પછી પ્રવચન આપે તો એને અયમ આત્મા ન લભ્ય, એને ક્યારે પણ આત્મા જે મળી ના શકે, એટલે કે એને ક્યારે પ્રાપ્ત ન થાય. પછી એવી જ રીતે ન મેધયા, ગમે એટલી યાદ શક્તિ હોય, એને લખ્યું કે મેધાનો અર્થ શું થાય, ગ્રંથ અર્થ ધારણ શક્તિ, હજી એને બોલી નથી લખી, ગ્રહણ શક્તિ અને ધારણ શક્તિ બે છે, બેનું કોમ્બિનેશન. એવું ગમે એટલું માણસ યાદ શક્તિ મેધાવી પાવરફુલ હોય તો પણ ન લભ્ય, એને પણ ન મળે. ન બહુના શ્રુતેન, એટલે શંકરાચાર્ય એક શબ્દ એડ કર્યો, માત્ર સાંભળ કરે તો ન થાય. જેમ ઓલા અખાના છપ્પા છે ને, કથા સુણી પૂછા અખાન તોય ના એવું અક્ષર ના એમ. તો કે નથી લભ્ય, તો પછી મળે છે કેમ? તમે કહો છો કે આત્મા કોઈ મળતો નથી, તો એક જ છે. યમ એવ સ્વાત્માનમ એષઃ સાધકઃ વૃણુતે પ્રાર્થયતે, જે વ્યક્તિ નક્કી કરે સાધક કે મારે શું જોઈએ છે જીવનમાં, તો કે બસ હું કોણ છું જાણું છું. પ્રાર્થયતે, ભગવાનને પ્રાર્થના કરે, તેનેવ આત્મના વરિત્રા, વરિત્રાનો અર્થ થાય નક્કી કરેલી વ્યક્તિ, પસંદ કરેલી વ્યક્તિ. તમારા જીવનમાં કઈ પસંદગી છે? જેમ ઓલા કપડાની દુકાન ઓલો બધા બતાવે શોપમાં કે આટલા કપડા, એવી રીતે કોક એમ કે ઘર બાર પરિવાર એમાંથી તમારે શું જોઈએ છે, કઈની વરણી કરો છો, કેની પસંદગી કરો, તો કે આત્મા. એવી વ્યક્તિને કહેવાય આત્માનો પસંદ કરેલો વરિત્રા. એને સ્વયં એવ આત્મા લભ્યતે, લભ્ય જ્ઞાયતે, એને આત્મા કેવો છે, તો કે સહજ રીતે પ્રાપ્ત. અને નિષ્કામસ્ય આત્માનમ એવ પ્રાર્થયતે, જેને મનમાં દુન્યવી ઈચ્છા ન હોય ને એને જ આત્મા ઉપર પાછળ દોડવાનું. આ બધા જે પ્રવચન છે એકેડેમિક થઈ ગયા, મેધયા છે પોતાનું કંઈક સાબિત કરવા માટે થયા, એવા માટે થઈને આત્મા છે અવેલેબલ નથી. પણ જે નિષ્કામ, જેને ક્યારેય બીજામાં રસ નથી, એને જ આત્મા છે, એ પ્રાર્થયતે નો અર્થ થાય એના માટે જાણે કે કૃપા વરસાય છે. આત્મના એવ આત્મા લભ્યતે, અહીંયા આત્મનાનો અર્થ થાય મન વડે, મજબૂત મન વડે આત્મા, અંદરનો આત્મા છે પ્રાપ્ત થઈ શકે. એના સિવાય there is no other choice, બીજી કાંઈ નથી. નક્કી કરો તો મળે એમ. કથમ લભ્યતે, મને એમ કે પૂરું થઈ ગયું. કથમ લભ્યતે ઇતિ ઉચ્યતે તસ્ય આત્મકામસ્ય એષઃ આત્મા વિવૃણુતે પ્રકાશયતિ. એવા નિષ્કામ માણસ માટે જેને ઈચ્છા એક જ છે, આત્મકામ, આત્મા એ જ કામ યસ્ય સહ, જેને માત્ર આત્મા એ જ એની જેની ઈચ્છા છે, એવી વ્યક્તિ માટે ચૈતન્ય તત્વ છે શું કરે છે, પ્રકાશયતિ, પોતાનું સાચું સ્વરૂપ છે એ શું કરે છે, કે દેખાડી દે છે. એટલે કે પારમાર્થી કિમ તનુમ નો અર્થ થાય સ્વરૂપમ, એટલે શંકરાચાર્ય લખ્યું સ્વકિયામ સ્વ યાથાત્મ્યમ ઇતિ અર્થ, પોતે કેવા છે જેવા છે એવો ખોલી દે, કે હું કેવું છું, તો કે સર્વવ્યાપક છું, હું કેવું છું, તો કે નિત્ય છું. પણ કોની માટે? જે આત્માને પસંદ કરે એના માટે. જે દુનિયાને પસંદ કરીને આમ અડધો પડધો પસંદ કરે એના માટે નથી, ટોટલ. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.